ઇનો જવાબ આલવાની વાય સુર બાર્યું કાળા મેઘાએ ભણાઈને તૈયાર કરીને લેબડ મને ઊભી રાશી છે પાવળિયા અહીંથી વિદેશમાં જાય તો એ સમાચાર મળશે કે હાબર કોઠામાં દીપો જેવું દેવું છે કે હાબર કોઠો જોડતો બાર્યો ઉગમણું આથમણું ધરું તું એની નોમ નિશો રાખવા શું સભાળો રબાર્યો આજે ચેહરભાઈ ધોણે એટલે હું કે હું ચુવાડના ચોકની માતા છું એન ભાઈ એ મારું નિશાન છે મારું અસ્થાન છે એમ સભાળો જગતની દેવીઓ આથમણજી હું લાખણીજી નું દીપો ઉગમણા આવી છું એટલે સભાળો લે બુંટેળનો નિશાન રાખવા સભાળો ખુમા ભગત 20 પગારથીઓ મારો ભાઈ બહુ માપવા જાઓ તો 40 પગારથીઓ મારો હોય ને એથી માપવા જાઓ 50 પગારથીઓ મારો હોય ને 50 પગારથીઓ તમારો ભાઈ તો મારું દેરાનું નામ નિશાન નકળે ચેડો ચેટલો નો તાળો વાસી જો હાથું ઉઘડતો એટલે મારું થાય એની થવું છું મારું ના થાય કોદાળીની થાતી નહીં સભાળું અને મારી હાથું ઓળખેન રાખ મફત મારી દીપોની ઓળખેન રાખ સભાળું અને હું ગંગા ખટોણીની માતા બોલતી છું અંદર તમારા હથેળીથી જે પાણી પીવા દઉં મારું મેઘાની માતા નથી મફત તમને જીવાળો વાળી હું છું તમે આ દેહમાં ના આવો તે ગંગા ખટોણીની માતા કું છું સભાળો રબાર્યું સભાળો 40 વર્ષ જતો રહેલું રજવાડું પાછું વાળીને ઘેર લાવી એની દીપો છું બીજી નહીં હાબરના ગોઠાની માતા છું હે ભાઈ સભાળો હું ગંગા ખટોળની માતા હુલ્લીનો ઉચાળો ભરાયેલો મેલાયો મેં મેલાયો 40 વર્ષે તમને હોનાના કર્યા હોય મેં કર્યા આ ગોમના નેવા કોદાળ આવી નહીં રબાર્યો પણ એક દાડો તમે મને નતા પહેવા જતા ભેતમાં પાટું મારી પહેનારી માતા છું વગર ગંગા ખટોળીની માતા છું રબાર્યું એવું ભોળપેરની માતા છું તે ખુમા ભગત કોઈની ડોશીએ છૂટા કેસ રાશ્યાસી મારો અંબોળો વાળ્યો છે એને મારી માળા કરીએ છે અને એ માળાથી ફરતી ફરતી મફતના ઘેર આવીએ છું તો ગંગા ખટોળીની માતા છું છે ભાવળું ગાવાનું તો શોખ છે પાપી બપોરના 12 વાગે આયોજન મેદાનમાં ઉતારું જ મારું નામ મેઘા ભગત ભગત તમને મજા આ તમારો આ જે દેશ આ ઉંમર વાળો જે દેશ પાકો પોન કહેવાય ને ભાઈ સભાળું પણ ફોનથોડથી ગમન દીપો ને તેડાવો ગમે તે કરો આ મારી આસના મારી ભાવના છે અને તમારી જીબન લમીએ છે ને હું ગમન ને દીપો આવીએ છું સભાળું કોઈ દાડો રેડીના લહરક પોંચમાં પાણી આવ્યો છે મફતભાઈ અને લહરક હું આવી છું તો તમારી પેઢીનો નામો નિશાન ના રાખો મારું નામ જાતોની માતા
રબાર્યું એવું મારા દીપોના ભગવાન કે છે હું ગંગા ખટવાણીની માતા છું પણ ભોળે પિયાલે મજા જાયરે મજા ઉમરો ઓગણે મજા પણ મને ચેહરભાઈ ને પૂછલે ધરવીનો સી હશે કોગોડતું ભાતું બધીને જમાડવા આવ્યો હશે તો રબાર્યો તું કોગોળવાથી ભાતું ખવરાઈને ઘેર જઈ વાઘનું ગોમનું હોય શેરનું હોય પણ હું હંથોરના રબારની મફતભાઈ માતા બોલતી હશું સભાળું ભગાભાઈ તો શેતરના શેઠાથી ફરી અને બોર ઉપર જાવું છે એ બોર ઉપર જઈને ઘેર આવું અનેક દાડો જો તને હોનાનો ના કરાવરાવું મારું નામ ગંગાની માતા એ ભાઈ સંભાળો રબાર્યો દસ્તાવેજ હોય પણ દસ્તાવેજ માંથી નોમ આખું પાછું થયો નોમ લાવતાય આવડે છે કાઢતાય આવડે છે એવું હાબરના દારૂડિયા મલક નહીં માતા છું એવું મારા દીપોના ભરખું કેસી પણ તું અહીંથી ઘેર જઈ અને હું ગંગા ખટોળીની માતા બોલતી છું મારા દીપોના ભગવાન કહેતા હશે તો બાબુભાઈ તમારી મારી કદાચ કોઈ ઓળખે નહીં ખુશીની વાત કોઈ મોટતી નહીં સભાવાળું ગાયેલું ગાતી નહીં રઘુભાઈ પણ હું તમારી હજાળી માતા છું મારા દીપોના ભગવાન કહેતા હશે ભાઈ સભાવાળું તો તને હોના નો કરે એવું મારા દીપોના ભગવાન કહેશે પણ આ ફૂલ હોનાલો કોઈ રિહાય ઊંઝી રહ્યું હોય તો ઊંઝી રવા દેજે મોહન ધોળનાર બારની માતા આઈ ભાઈ બીજું કોઈ કહેતી નહીં પણ 12 મહિને હોનાનો કરવા ઘેરા બાની છું આટલું જ બોલું છું ચમ બોલું છું એની મને ખબર કોઈ ઊંઝી જીવ હોય તો ઊંઝી રવા દેજે એને જગાડતો નહીં આજનું મિલતા નહીં નવું કરતા નહીં આવું કહેતી જઉં છું વધારાની વાત મોટી નહીં પણ આ મારી જૂની જૂનવાણી છે મિલતા નહીં નવાબો કોઈ દાડવો પડતા નહીં બાપો આ ધાબુ આઘું પાછું થાય પણ મારી પ્યાલી ની ઈટને કોઈ દાડવો અડધા નહીં કનો ભાઈ ગોદી ધોમથી ગાડીઓ છોડીએ દીપોન લઈ ઉમા બાપાની ચહેરના ગુણ ગાવાન મ્યાસો એ મારી કાળા મેઘાની દેવી વેળાથી વગા દીકરી દીકરાને મજા મારા હવા મહિનાના બાળ ખાટલે હેકતો હોય ને મજા એવું ખુમા ભગત એવું નોમ મેં રાખ્યું હશે હું ચહેરે રાખ્યું હશે તો પરંપરા જીવન જાગર મોભાર અમર્યો શોગો પરંપરા નામ કરાવું મારું નામ માતા નહીં પણ સભાવાળો એમને સમણ કષ્ટી પડી હશે વેદના વેઠી હશે તાપ તડકો વેઠો હશે સભાવાળો તરફ ભૂખ વેઠી હશે એવું મુખીપણાનું કોઈ હાલતું ન્યાય તરાજવા તોલ્યો હશે ભાઈ આ એનો ગુણો ગૌરાય છે સભાવાળો હું લેબડાની માતા કદાચ વેળાએ બોલતી છું મારા દીપોના ભગવાન કહેતા હશે તો ભાઈ સભાવાળો જેવું તમારી ચહેર બોલાવરાવે છે જેવું મેં પહેલીમાંથી
આ પછેડાની મેક લઈને બોલે છે એવું હું બોલી રહી છું સ્વભાવ કે નવું કોદળ કરતા નહીં, જૂનું કોદળ મિલતા નહીં. તાબુ આગું પાછું થાય પણ મારી ચેહરની પહેલી કોદાળો એ ટાંકી પાછી ના થાય ને જીવનમાં જીવન જાગો અને તારી 72 પેઢી જાય, 72 પેઢી જાય ને 92 લાખ માળવે કોદાળો જીવનમાં તારી ચેહરના અને તારા મણહોનો કોઈ કોદાળ ભૂલા પડવા દઉં મારું ગમ માતા એવું મારા દીપોના ભગવાન કહે છે. પછી સભાવાળો ખગાના વાલાના વાલાના વિવેકાના મોમાના મોહળના કાકા કુટુંબના હતા તો કદાચ 2 વર્ષની સર્વે આ જગતમાં મારું હેવન નમી હશે. કોઈ જોવા, કોઈ હોફળવા બેહવા, કોઈ દુઃખના માર્ગે આવ્યું છે, કોઈ દીકરા લેવા આવ્યું હશે, કોઈ દીકરોનો હિસાબ ચૂકવવા આવ્યું હશે. પણ મારા દીપોના ભગવાન એવું કીધી મફાભાઈ તમે મારા છો, હું તમારી છું. પણ જગત મેલીના મારું દેવનું થાય ને થવું છું ન કહું કોઈની થી નહીં ને કોઈની થાતી નહીં.